हेलो मारी चैनल में तमारू स्वागत है। आज बनावीशुं प्रोटीन थी भरपूर मिक्स कठोळनुं सलाड। तो चलो रेसिपी शुरू करिए। रेसिपी पसंद आवे तो वीडियो ने लाइक और चैनल ने सब्सक्राइब करवानुं ना भूलता। तो मिक्स कठोळनुं सलाड बनाववा माटे मैं ही 1 कप काळा चना लीधा छे, जेने आपणे सौप्रथम गरम पाणी में पलाળી लेशुं। तो मैं ही एक तपेली में पाणी गरम करवा राखी दीधुं हतुं, जेमां चना एड करी अने त्यारबाद एने उकळता पाणी में 2 થી 3 मिनिट राखवाना छे। अने हवे गैस बंद करी ऊपर ढांकण ढांकी अने 4 થી 5 कलाक माटे साइड में राखी देशुं। तो मैं अहीं छोले चना जे आवे छे, जेने काबुली चना कहीए छीए, ए पण लई शकाय। हवे आपणे बीजुं कठोळ जोई लईए। तो मैं अहीं मग अने मठ बंने 1/3 कप लीधा छे, जेने आपणे एकदम उकळता पाणी में एड करी देवाना छे। तो मैं पाणी पहेलेथी ज गरम करवा राखी दीधुं हतुं अने आवी रीते सरस रीते उकળી जाय तो एनी साथे ज आपणे सिंगदाणा एड करीशुं। तो मैं सिंगदाणा पण अहीं 1/3 कप जेटला लीधा छे। आज આપણે આ સલાડ છે ઝીરો ઓઇલ રેસીપીવાળું બનાવીએ છીએ, એટલે કે તેલનો બિલકુલ ઉપયોગ નહીં કરીએ। એટલા માટે અત્યારે સિંગદાણા બાફીને લઈશું, નહીં તો જો તમારે ક્રન્ચી જોતો હોય તો તળીને પણ લઈ શકો। હવે એને પણ આપણે ઢાંકીને 4 થી 5 કલાક માટે પલાળી લેશું, ત્યારબાદ ચેક કરીશું। તો 4 થી 5 કલાક થઈ ગઈ છે। તમે જોઈ શકો છો ચણા એકદમ સરસ રીતે પલળી ગયા છે। તો આપણે અત્યારે એને કુકરમાં એડ કરી અને આ પાણી છે એને કાઢી લેવાનું છે અને ત્યારબાદ બીજું 2 ગ્લાસ જેટલું પાણી એડ કરી અને 1 ચમચી મીઠું નાખી અને કુકરનું ઢાંકણ બંધ કરી અને મીડિયમ ગેસની ફ્લેમ પર 4 થી 5 સીટી કરવાની છે। અને જ્યાં સુધી આ ચણા બફાય છે ત્યાં સુધીમાં આપણે જે મગમઠ છે એને જોઈ લઈએ। તો મગમઠ પણ સારી રીતે પલળી ગયા છે, પણ જ્યારે પણ તમે આ સલાડ બનાવો ત્યારે મગમઠને ક્યારેય કુકરમાં પ્રેશર કૂક ન કરવા। એને આપણે તમે જોઈ શકો છો એમ કે સરસ રીતે પલળી ગયા છે, પણ છતાં આપણે એક વખત આ પાણી જે છે એને કાઢી ત્યારબાદ ફરીથી બીજું પાણી ઉમેરી અને એને ગેસ પર એક બોઇલ આવે ત્યાં સુધી આપણે ફરીથી એને ઉકાળી લેશું, જેનાથી મગ અને મઠ અને સિંગ ત્રણે પણ સોફ્ટ થઈ જશે। વધારે પડતું એને ઉકાળવાની જરૂર નથી, બસ એક બોઇલ આવે એટલે તમને ચમચાની મદદથી બતાવી દો તો આ રીતે એકદમ સરસ મગ અને મઠ સિંગ છે ફરીથી બફાઈ ગયા છે। તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આ જે બધી વસ્તુ છે એને એક કાણાવાળું વાસણ એટલે કે કોઈ પણ ચાળણી હોય એમાં કાઢી લેવાનું, જેનાથી જે આ કુકિંગ પ્રોસેસ છે બંધ થઈ જશે અને આપણા જે મગ મઠ છે સેટ થઈ જશે। તો હવે મગ મઠ અને સિંગદાણા છે એને એકદમ ઠંડા કરી લેશું અને એની સાથે જે આપણે પહેલાં ચણા બાફવા રાખ્યા હતા એ પણ કાઢીને એને પણ ઠંડા કરી લેશું। તો બધી જ વસ્તુ સરસ રીતે ઠંડી થઈ ગઈ છે। હવે સલાડ બનાવીશું। તો અહીં એક મોટું વાસણ લેવાનું, તમારે જેટલી ક્વોન્ટિટીમાં સલાડ બનાવો એટલું જ છે કઠોળ વાપરવું। તો અહીં હું થોડા ચણા લઈ રહી છું, લગભગ 2 મોટા ચમચા જેટલા, ત્યારબાદ થોડા મગ મઠ અને બાફેલા શિંગદાણા અને હવે જો તમારી પાસે હોય તો સ્વીટ કોર્ન છે, અહીં મેં એને બાફી લીધા હતા, એને એડ કરી દેવા। જો ન હોય તો એ ટોટલી ઓપ્શનલ છે। ત્યારબાદ હવે અહીં મારી પાસે કાચી કેરી હતી તો એ 1 ચમચી જેટલી ઉમેરી દઈશ। કેરી છે સિઝનલ હોય છે તો હોય તો ઉમેરી શકાય। ત્યારબાદ ઝીણી સમારેલી કાકડી, ઝીણું સમારેલું ટમેટું, ઝીણી સમારેલી ડુંગળી ન ખાતા હોય તો એ સ્કીપ કરી શકાય। ત્યારબાદ જે તીખી મરચી આવે છે મેં 2 તીખી મરચી છે આવી ઝીણી સુધારી લીધી છે, એમાંથી થોડીક ઉમેરી દેશું। ત્યારબાદ ઝીણી સમારેલી કોથમીર, ત્યારબાદ 15 થી 20 જેટલા ફ્રેશ ફુદીનાના પાન છે એને આવી રીતે સમારી લીધા છે એ ઉમેરી દેશું। આનો ફ્લેવર સલાડમાં ખૂબ જ સરસ આવે છે। અને હવે એક વખત આ બધી વસ્તુને મિક્સ કરી દેશું। હવે કરીએ મસાલા। તો મસાલામાં સૌપ્રથમ અહીં અડધી ચમચી જેટલું સંચળ પાવડર, ત્યારબાદ અડધી ચમચી જેટલું મીઠું, ત્યારબાદ 1 ચમચી જેટલો ચાટ મસાલો, અડધા લીંબુનો રસ અને સૌથી છેલ્લે અડધી ચમચી જેટલા કાળા મરીનો પાવડર। હવે એક વખત આ બધી વસ્તુ મિક્સ કરી દો એટલે આપણું પ્રોટીનથી ભરપૂર મિક્સ કઠોળ સલાડ તૈયાર છે, જે આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે અને ઝીરો ઓઇલ રેસીપી હોવાથી જે લોકો ડાયટ ફૂડ ખાતા હોય છે એની માટે તો આ બેસ્ટ રેસીપી છે। તો આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે। ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।